दोस्त वो होता है जब सब लोग आपके जिंदगी से बाहर जाता है तो वो अंदर आएगा, वो दोस्त है। आज आप एक बहुत ही ब्यूटीफुल वीडियो देखने वाले हो। मेरे एक अच्छे दोस्त ने ये वीडियो आपके लिए शेयर किया है। इनका नाम राकेश वडगामा है। राकेश भाई बुलाता हूं मैं, मेरा गुजराती भाई है। ब्रदर फ्रॉम अनदर मदर, गुड फ्रेंड, वेल विशर, गाइड, पार्टनर इन क्राइम, ये सब कुछ। जब मैं मुंबई आया था 5-6 साल पहले तो मेरे इतने दोस्त नहीं थे। एंड राकेश भाई एक ऐसे दोस्त थे जो ही वॉज ऑलवेज देयर फॉर मी। जब भी मैंने चाहा वो मेरे साथ थे। उनके अगर मैंने राकेश भाई से कुछ सीखा है तो वो है पेशेंस, हाउ टू बी पेशेंट इन लाइफ। जो होना है वो होके रहेगा, आप क्यों टेंशन ले रहे, ठीक है। एंड मैंने थोड़ी बहुत कंजूसी भी सीखी, गुजराती है ना, थोड़ा मेरे को भी सिखा गए। ज्यादा मैं वक्त नहीं लेने वाला हूं। देखो कि राकेश भाई को क्या शेयर करना है। उन्होंने ऑफ कोर्स मेरे एक्वास्केपिंग वीडियोस में गुजराती वॉइस ओवर दिया है एंड उन्होंने इच्छा जाहिर की कि उनका मन की बात वो शेयर करे, तो ये उसका एक वीडियो है। देखो, मजा आएगा। ओके। નમસ્કાર દર્શકો, તમને ઘણા સમય પછી પાછો મળી રહ્યો છું. ખૂબ આનંદની ભાવના છે. આજે ઘણી એક સબ્જેક્ટિવ ટોપિક ઉપર વાત કરવા માંગુ છું. ટુ સ્ટાર્ટ ધી કોન્વર્ઝેશન, હું કોન્વર્ઝેશન્સમાં એક ફર્મ બિલીવર છું. જે શબ્દ હું વાપરીશ અત્યારે શબ્દકોશમાંથી એ છે કે સંતોષ. સંતોષ એવી સબ્જેક્ટિવ વર્ડ છે જે એક નાના બાળક માટે એનો તાત્પર્ય, એનો અર્થ જુદો હોય છે. યંગ ટીનેજર્સ માટે એનો એક અર્થ જુદો હોય છે જે ટ્રાન્સલેટ થાય. જુવાનીમાં પગ મૂક્યા પછી છોકરીઓ માટે જુદો હોય, અડલ્ટ્સ માટે જુદો હોય, અને વૃદ્ધ અવસ્થામાં પહોંચ્યા પછી જે લોકો અનુભવ કરે એ જુદો હોય. હું વિનીત કેકેન પંછી સાહેબને ઘણું સાંભળું છું. એમનું વક્તવ્ય સારું હોય છે. એક કવિ છે, એક શેફ હતા, અત્યારે એડવર્ટાઇઝિંગ વર્લ્ડમાં એક પર્સોના હુમ આઈ લુક અપ ટુ. એમનું કહેવું છે કે એવા કોઈ મિત્ર શોધો જેનાથી તમે વાત કરી શકો, જે એના સમયના તિજોરીથી તમારા માટે સમય કાઢીને તમારી વાત વગર કંઈ કીધે સાંભળી જાય. એવા મિત્ર ગોતવા અને સાથે રહેવા ઘણું જરૂરી છે જીવનમાં. જેમ મેં કીધું કે સંતોષ બધા માટે બધાનો અર્થ અથવા તાત્પર્ય જુદો હોય, એ જ રીતે આજની તારીખમાં હાલમાં આવા પરિસ્થિતિમાં જે આપણે અનુભવ કરી રહ્યા છે એમાં મારા માટે સંતોષની ડેફિનેશન જુદી છે. અને મને ઘણો સંતોષ થયો મેં જ્યારે જોયું કે મેં જે ફોલો કર્યું મયુર સાહેબને, મને ઘણું શીખવા મળ્યું, ઘણું જાણવા મળ્યું. અને એ વસ્તુ મેં ટ્રાન્સલેટ કરી, એ આઈડિયાઝ એમના જે છે મેં શેર કર્યા. હું ઘણી વસ્તુઓ, મેં જેમ કીધું કે મને સંતોષ થાય જ્યારે હું કોઈ સાથે વાત કરું, મારી આઈડિયાઝ શેર કરું, એમની આઈડિયાઝને હું સાંભળું, હું એને એબ્ઝોર્બ કરું અને એને ટ્રાન્સલેટ કરું. જે વસ્તુ એમ નાના બાળકની એક હું તમને એક એક્ઝામ્પલ આપવા માંગુ છું કે આપણે જ્યારે નાનપણમાં કોઈ વસ્તુ બનાવતા, તે જે સંતોષ થતો એવો સંતોષ આજની તારીખમાં મેં જે આઈડિયાઝ મેં આઈડિએટ કર્યા હતા, જે મેં વિચારો મયુર સાહેબના સાંભળ્યા હતા, અને એ જ્યારે ટ્રાન્સલેટ થયું એક એક્વાસ્કેપમાં, અને એ જે દર્શાવવા આવે છે અત્યારે મને જોવાથી મને જે આનંદ આવે છે એ એવો આનંદ, એવો સંતોષ હું નાનો જ્યારે હતો બાળાવસ્થામાં કોઈ વસ્તુ હું એકોમ્પ્લિશ કરતો, કોઈ પ્લેન બનાવતો પેપરના, કોઈ બોટ્સ બનાવતા. આ વરસાદની સિઝન છે, બોટ બનાવીને અમે પાણીમાં છોડતા, તો
તો એ જે આનંદ અનુભવ કરતો આજની તારીખમાં, એ આનંદ આ એક્વાસ્કેપને જોઈને મને થઈ રહ્યો છે. સો જેમ હમણાં આપણે એક એક્ઝામ્પલ લીધું કે નાના છોકરાઓ જે બોટ બનાવે, જે પ્લેન બનાવે, મેં તો ઘણું કર્યું છે. મને ખાતરી છે કે તમે બી આ બધી વસ્તુઓ, નાની નાની વસ્તુઓ છે જે આપણા જીવનકાળમાં એક જ વખત આપણને એક્સપિરિયન્સ કરવા મળે છે, અનુભવ કરવા મળે છે, અને તમે બી કરી હશે, મને ખાતરી છે. એ જ વસ્તુ ફરીવાર તમને એક વખત કરવા મળે તો તમને કેમ લાગશે, એ હું જાણવા માંગુ છું. ઘણા લોકો માટે સંતોષ અથવા કોઈ વસ્તુની ઉપલબ્ધિ કરવી, અચીવમેન્ટ જે કરવું, બધા માટે પરિભાષા જુદી હોય છે. કોઈ માટે પૈસાનો મહત્વ હોય છે, કોઈ માટે રિલેશન્સ, સંબંધોનો મહત્વ હોય છે, કોઈ માટે પાવર, કોઈને પોઝિશન, જેમ કહીએ કે ભાઈ I am the director, or I am the CEO, or I am the proprietor of the company, or I am the lead, team lead, or head of the group, so on and so forth. તો બધા માટે પરિભાષા જુદી હોય છે. જ્યારે આપણે નાના હતા, સ્કૂલમાં આપણે જતા, ત્યારે આપણે, તમને યાદ હશે કે તમે તમારા ક્લાસના મોનિટર બી ઘણી વખતે એપોઇન્ટ કરવામાં આવ્યા હશો. એ વસ્તુનું બી આપણે એક સેટિસ્ફેક્શન હતો, રાઈટ? સો મારું કહેવું એ જ છે કે બધા માટે, બધા ડિફરન્ટ સ્ટેજીસ ઓફ લાઈફમાં બધાની પરિભાષા જે છે, ઇન ટર્મ્સ ઓફ વોટ યુ હેવ અચીવડ, એન્ડ તમને સેટિસ્ફેક્શન, સંતોષ શાનાથી મળે છે, બધા માટે જુદું હોય છે. વી આર ઓલ ડિફરન્ટ પીપલ વિથ ડિફરન્ટ માઇન્ડસેટ્સ, ડિફરન્ટ પર્સ્પેક્ટિવ્સ, બધાના વિચારધારા જુદી છે. પણ મારું એક માનવું છે, ને તમે એનાથી મારા સાથે ડેફિનેટલી હામી ભરશો, કે કોઈ વસ્તુ આપણે નાનામાં નાની હોય, આ બધી વસ્તુઓ ઘણી બધી મટીરિયલિસ્ટિક ટુ અ સર્ટન એક્સટેન્ટ જાણવામાં બી આવે, આપણે સબકોન્શિયસ માઇન્ડમાં એક્સેપ્ટન્સ બી આપણે રાખીએ છીએ. પણ ઘણી બધી વસ્તુઓ એવી બી હોય છે કે નાનામાં નાની વસ્તુ, કે આપણા માતા પિતા માટે, કેવા આપણા છોકરાઓ માટે, કેવા આપણા બેન માટે, ભાઈ માટે, તમારી વાઈફ માટે, તમારી સ્પાઉસ, લેટ્સ બી જેનરિક, હસબન્ડ હોય, વાઈફ હોય, કોઈ વસ્તુ નાનામાં નાની આપણે જે કરીએ અને એનાથી આપણે જે સંતોષ મળે, જે સેટિસ્ફેક્શન મળે, એનો મહત્વ વધારે હોય છે. અને આ બધી વસ્તુઓ જે છે આપણે ટ્રાન્સલેટ થાય ઇન્ટુ હેપીનેસ. આપણે ઘણા ખુશ થઈએ, અને આ ખુશી જે છે એ આપણા માટે આપણે કહીએ ને, બીડ્સ ઓફ હેપી મેમરીઝ. સો ઇટ્સ લાઈક બીડ્સ ઓફ હેપી મેમરીઝ, જે આપણે એવરી સ્ટેજ ઓફ લાઈફમાં આપણે we try to latch on to those happy memories. So that's what આ ફિલિંગ મને જે છે, બેઝિકલી કહેવાનો એ અર્થ છે કે આટલી મોટી સ્ટોરી મેં તમને કીધી, ફિલોસોફી મેં લાઈફની તમને જણાવી. તમે ઘણા બધા કહેતા હશો કે બહુ પકવી રહ્યો છે, બોર કરી રહ્યો છે, પણ વાત એવી છે કે આ વસ્તુ જે આપણે એક હેપીનેસ જે છે, હેપી સ્ટેટ ઓફ માઇન્ડ, આપણે કોઈ વસ્તુ અચીવ કરીએ, કોઈ વસ્તુ બન્યા પછી આપણે જે અનુભવ કરીએ, જે એન્જોયમેન્ટ આપણે જે એક્સપિરિયન્સ કરીએ, એ વસ્તુ મેં એક્સપિરિયન્સ કરી જ્યારે મેં મયુર સાહેબનો જે વિડીયો છે એક્વાસ્કેપ બનાવો, ત્યારે મેં ઘણો અનુભવ કર્યો. કેમ કે ત્યારે મેં ઘણી વસ્તુઓ જાણી જે મારા જીવનકાળમાં, ધો આઈ એમ અ સાયન્સ સ્ટુડન્ટ, મેં ઘણી બધી વસ્તુઓ હતી જેને આઈ યુઝ ટુ નિગ્લેક્ટ, મેં એને ઇમ્પોર્ટન્સ નહોતો આપ્યો. પણ જ્યારે આ વસ્તુ જોઈ, અને આ વસ્તુ મેં જોઈ કે મારા નાનો જે બાળક છે, માય સન, હિઝ નેમ ઇઝ જીત, મેં પહેલાના વિડીયોમાં કીધું હતું કે એનો ઓગસ્ટ 8 બર્થડે હતો. હી હેઝ ટર્ન્ડ 4 એન્ડ હી ઓલ્સો, એણે બી ઘણી બધી વસ્તુઓ, જ્યારે એ વિડીયો જોયો ત્યારે એને બી શીખવા મળ્યું. આ નાના નાના લાઈફ ફોર્મ્સ છે, એણે વિડીયો જોઈને ટચ કરીને કીધું કે ધીસ ઇઝ અ ફિશ, આ શ્રિમ્પ છે, આ પ્લાન્ટ્સ છે, ઘણા બધા વેરાયટીઝ આમાં છે જે મને બી આજની તારીખમાં યાદ નથી. પણ આ કર્યા પછી, આ જોયા પછી ને આની એકચ્યુઅલ ગ્રોથ જે અત્યારે હું જોઈ રહ્યો છું, આઈ કુડ કોરિલેટ ઇટ ટુ માય સન, એન્ડ દેટ બ્રિંગ્સ અ સ્માઇલ ઓન માય ફેસ. મને જે ખુશી થાય છે દિલથી કે મેં
આ વસ્તુમાં મારો યોગદાન, ધો ઇટ્સ અ વોઇસ ઓવર, એ યોગદાન મેં વોઇસ ઓવરથી બી આપ્યો, પણ મને દિલથી ઘણી ખુશી થઈ, કેમ કે એનાથી મને ઘણું જાણવા મળ્યું અને એ વસ્તુ મારા નાના છોકરાને બી કમ્યુનિકેટ કરવામાં આવ્યું અને એને 4 વસ્તુઓ નવી જોવા મળી અને એનાથી મને ખુશી થઈ. તો આ નાની નાની વસ્તુઓ કરવાથી આપણે ખુશી એકબીજાને કઈ રીતે પાસ ઓન કરી શકીએ, that is more important in life and that is what we should be valuing in our lives. હું આશા કરું છું કે તમે બી આ વિડીયો જોઈને ખુશ રહેશો, ખુશ થશો અને આવતા જનરેશન્સને આપણે વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ લાઈફ એન્ડ લાઈફ ફોર્મ્સ એ એક સંબોધન, એક આપણે મેસેજ પાસ ઓન કરવામાં we'll be able to manage that. આપણે tactfully but resourcefully અને doing it in a more pleasurable way, pleasurable in the sense કે in a way wherein we are building something for the next generations to come. આ વસ્તુ આપણે એમને પાસ ઓન કરી શકીશું. સો યસ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મને ખૂબ ખૂબ આનંદ આવ્યો આ વિડીયો બનાવવામાં, વોઇસ ઓવર આપવામાં, મયુર સાહેબથી નવી જાણકારી લેવામાં અને તમારી સાથે શેર કરવામાં. અને આશા કરું છું કે તમારી સાથે પાછો મારો વાર્તાલાપ અને સંવાદ થતો રહેશે. મયુર સાહેબના વિડીયોઝ જે એમની યુટ્યુબ ચેનલ મયુરદેવ એક્વાસ્કેપ એના ઉપર તમને પાછો એક વખત હું મળવા આવીશ અને આપણા સાથે સંવાદ અને સંબોધ રાખીશ. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ. સ્વસ્થ રહો, સમૃદ્ધ રહો, એ જ મારી દિલથી આશા છે. અગેન રિમેમ્બર, રાકેશ વડગામા, તમારો મિત્ર, ઇન્ડિપેન્ડન્ટ ફાइनेंशियल एडवाइजर. राकेश भाई, सो थैंक यू सो मच. आपने ये गुजराती में वॉइस ओवर करके दिया एंड यू नो इट्स वेरी नाइस कि हम ये एक एक्वास्केप के बारे में हमारे गुजराती भाई बंधु को उनके मदर टंग में ये पहुंचा सके. मुझे मालूम है कि आपको एक्वास्केपिंग के बारे में उतना इन्फॉर्मेशन नहीं है जितना मैंने बोला है वही जानते हो, बट फिर भी आपने कोशिश की एंड इट टर्न्ड आउट वेरी ब्यूटीफुली. वी हैव गॉट लॉट ऑफ गुड रिव्यूज एंड कमेंट्स उसके बारे में. सो थैंक यू सर, थैंक यू वेरी मच. મયુર સાહેબ, એક વસ્તુ કહું મારા દર્શકોને બી કે મારી જે નોલેજ એક્વાસ્કેપને લઈને હતી એ પહેલાં શૂન્ય હતી, અત્યારે શૂન્યથી લઈને એટલીસ્ટ 25% સુધી પહોંચી છે. ઓલ થેન્ક યુ સર, મયુર સર. યુ ઓલવેઝ બીન અ ગાઈડ. તમે મારા ગાઈડ રહ્યા છો ઇવન ઇન લાઈફ એન્ડ વેન ઇટ કમ્સ ટુ એક્વાસ્કેપ. આ એક્વાસ્કેપ જોઈને મને એવું લાગે છે કે મારે મારા ઘરે બી આવા એક્વાસ્કેપ ઘણા બધા લઈ જવા જોઈએ અને હું પ્રયત્ન કરીશ કે મારો જે બાળક છે, મારો સન, આઈ કીપ મેન્શનિંગ ધીસ. You should be very proud of yes, your I kids and Jeet yes, is an amazing child. અને એ બધું શ્રેય તમને બી જાય છે બીકોઝ એના ચહેરા ઉપર જે એક સ્માઇલ આવે છે એ અહીંયા આવ્યા પછી એક્વાસ્કેપને જોયા सर પછી आप देखते दिल जाओ, अभी 4 साल का बेटा है आपका, अंकल मेरे जैसा होगा तो बिगड़ा हुआ निकलेगा, प्रॉमिस है मेरा. चलो, થેન્ક યુ વેરી મચ. see you, bye.